આજે મોટા પુરુષનું જીવન કેવું હોય છે, બીજા માટે હોય છે. અગરબત્તી બળે બીજાને સુગંધ આપે, દીવો બળે બીજાને ઉદાસ આપે છે, ચંદન ઘસાઈને સુગંધ બીજાને આપે છે. એવી રીતે મહાન પુરુષોના જીવનમાં કોઈ સ્વાર્થ ન હોવો જોઈએ, એને કોઈ પરિવાર નથી, આખો સમાજ એનો પરિવાર છે, એને કોઈ ભેદભાવ ના હોય. આજે સ્વામી કેટલું બધું વિચરણ કર્યું છે ને, પ્રમુખ સ્વામી મહારાજનું ઋણ સમાજ ક્યારેય ચૂકવી ન હોય, એના દેહને વાટી નાખ્યો છે બાપાએ. હું ઘણી વાર બાપા ભેગો ફર્યો છું, ગમે તેવી બીમારી હોય, તાવ હોય, ગમે તેવા સગવડ અગવડ હોય, પણ કોઈ દાડો પોતાના શરીરનો વિચાર નથી કર્યો. અને જે રાતોરાત ક્યાંય બીએપીએસ સંસ્થા આપણી વધી નથી ગઈ, આજે 5-8 દેશોની અંદર આ સંસ્થા પથરાઈ ગઈ છે. એ સ્વામી 40 વર્ષમાં કામ કર્યું છે, કેટલું મહાન કાર્ય કરી ગયા દુનિયા પર. આજે બહારનો સમાજ આપણે જોઈએ છીએ તો કેટલો બધો માણસનું ચારિત્ર બગડેલું હોય, કંઈકનું કંઈક માણસમાં હોય છે, બધું હોય. આજે બધા બેઠા છે ને, બધાને કંઈકનો કંઈક અસંતોષ હશે જ મનમાં, ખૂટતું લાગે કંઈક. કારણ કે પરિવાર સાથે રહ્યો છો ને, સ્વભાવ વ્યસનો કંઈક ચારિત્ર માણસનું બગડ્યા જ કરે છે. અને બગાડનારા છે ને દુનિયામાં બહુ છે, સુધારનારા કરતા. ધૃતરાષ્ટ્રે એના દીકરાને હોનાનું સિંહાસન આપ્યું, દુર્યોધને ભારતનો રાજા બનાવ્યો, પણ શાંતિ મળી છે? ભોગવીએ કોઈ ભાઈ? કોઈ પણ વ્યક્તિ દુનિયાની અધર્મ કરે, પાપ કરે, ને સમજવાનું કે માણસ સમાજમાંથી ફેંકાઈ જાય અને ક્યારેય શાંતિ નહીં થાય. કોઈ પણ સ્ત્રી અને એક નિયમમાં જે ભગવાને મર્યાદાઓ બાંધી છે શાસ્ત્રમાં અમારા સંતો માટે, એક મર્યાદા તોડી નથી પુરુષે. એટલે લોકો એની પૂજામાં 4-4 હજાર માણસ 5:30 ગોઠવાઈ દે, વહેલા ઉઠી નાના બાળકોથી માંડી. પૂજા તો આપણે ઘરમાં કરતા હોય, કોણ ગોઠવાય સામે? મહાનસ્વામીમાં 88 વર્ષની વ્યક્તિને જોવા, દેશ વિદેશના યુવાન યુવતીઓ, બાળકો, બાલિકાઓ, વડીલો, સત્તાવાળા, પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા, બરાબર ને, 2016માં 22 લાખ માણસો એના મૃત્યુદેહના દર્શન કરવા સારંગપુર આવ્યું છે. દુનિયામાં ક્યાંય નથી બન્યું હજી સુધી, પૃથ્વી પર કોઈ દેશોમાં નથી બન્યું. અને એક એક માણસ ગણ્યા છે, આંકડા એવાની અધરતાલ. રિલાયન્સ કંપનીના માલિક છે મુકેશભાઈ અંબાણી, એ પોતાનું હેલિકોપ્ટર લઈને સારંગપુર બાપાના મૃત્યુદેહના દર્શન કરવા આવેલા. એના ઘરમાં શું ખૂટે છે અહીંયા આવ્યા હોય? કેટલા ધર્મગુરુઓ, મુસ્લિમ, હોરાઓ, જૈનો, બુદ્ધના જૂના મંદિરના, કેટલા સંપ્રદાયના વૈષ્ણવોના, બધા કેટલા ધર્મગુરુઓ, પણ ખુદ વડાપ્રધાન પણ ધુસકે ધુસકે રેડ્યા હતા નરેન્દ્રભાઈ મોદી. આજે એક ઇંચની જગ્યા નહોતી રહી સારંગપુર આખામાં. 1500ની વસ્તીની અંદર 22 લાખ માણસો. સ્વામીજી ધામમાં ગયા ત્યારે બોલતા ગયા કે માઉ ધામમાં જઈશ ને, માણસો બહુ આવશે, મારો અગ્નિ સંસ્કાર જલ્દી નો કરી નાખતા, નહીં લોકોને દુઃખ થશે, દેશ પરદેશથી આવશે, 3 દાડા રાખી મૂકજો. આ સ્વામી કહીને ગયા, જમાડજો બધાને રોજ. અને કેટલું બધું માણસોને, આજે એક સંત છે 6 ચોપડી ભણેલા છે, એની શ્રદ્ધાંજલિ કેન્યાની પાર્લામેન્ટમાં થઈ, આબુધાબીની પાર્લામેન્ટમાં થઈ, કેનેડાની પાર્લામેન્ટમાં, ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં, ભારતની પાર્લામેન્ટમાં. આજે કોઈ અધિકારી હોય, આપણો દર અન્નકોટ પણ ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં ગોઠવાય છે દર વર્ષે. કારણ શું છે કે સ્વામીજીનું જીવન એવું છે, મોગરાના ફૂલને પરફ્યુમ છાંટવું પડે કે સૂર્યને બેટરીથી જોવો પડે? આપણે એનામાં સદગુણો હતા. કોઈ વ્યક્તિની પૂજા કોઈ નથી કરતું, સદગુણની પૂજા કરે છે. નરસિંહ મહેતાની શરીરની પૂજા નથી થતી, એનામાં સારા ગુણ હતા. હનુમાનજીમાં સારા ગુણ હતા, જલારામ બાપામાં સારા ગુણ હતા, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી, કોઈ પણ મહાન પુરુષોમાં સદગુણ છે ને, એ માણસને શું કહેવાય, શાંતિ આપે, અને લોકોને પણ એના માટે આદર થાય છે. આજે તમારા પરિવારમાં તમે જીવન જીવો છો, જો તમે રોંગ જીવન જીવો ને તો સમાજમાં તમને કે તમારા ઘરના છોડી દેશે. બધાને જીવનમાં કોઈ બોર્ડર બાર જાવ ને બેઠા તમામને, કોઈ પાપ કરવા નહીં. આપણે બહુ ટૂંકું જીવન છે, યાદ રાખજો બધાએ. મનુષ્ય અવતાર ફરીને છે જ નહીં, અને કાલ જતો રહેશે. આપણે જો કલ્યાણ ન થયું, આપણું મોક્ષ ન થયો, તો હું જીવનનો મિલિંગ બંગલાએ પડ્યા રે ને, ગાડીઓ પડી રહે ને, પરિવાર છોડીને એકલા જવાનું છે. કોણ કોનું છે દુનિયામાં? જીવતા એ કોઈ નથી, જીવતા નથી છોડી જતા. કોણ કોનું છે?
ભગવાન સિવાય આપણો કોઈ હાથ પકડવાળો નથી. અંતકાળે કોણ આપણે તેડવા આવશે? બધાને એવું છે ને, મરે તારે માણસ શું બોલે છે છેલ્લે? એ ભગવાન મને લઈ જાઓ, એવું જ બોલે છે ને. કોઈ કે વેવાય લઈ જાઓ, સરકાર લઈ જાઓ, કોને બોલાવે છે? કોને? ભગવાનને. પછી ભગવાન નો કે તને સમય નો તો મને સમય નથી, જવું ને છા. અત્યારે આપણે પાંચ માળા કરી હોય હવારમાં, મોબાઈલમાં કલાક કલાક ન જોવાનો કચરો વ્યક્તિ જોવે છે મગજ બગાડવા. અને હવારમાં પૂજા કરવી હોય, અરે એની પત્ની આરતી કરતી હોય, એની મમ્મી આરતી કરે ને, ભાઈ મોબાઈલ લઈને ખુરશીમાં બેઠો હોય. હું તમારો છોકરો દીવો કરવાનો જ પછી? સમજાય છે ને? હિન્દુ છે એ શરમ છે નહીં આવે પૂજા કરતા આપણને? અહીં બેઠા તમામને પૂજા કરવી જોઈએ રોજ. આ જીવનનું ભાથું છે આપણું. ચાર ધામની જાત્રા નહીં, દુનિયાની બધી જાત્રા કરો ને તો એ કામ કરો તો ઊંડી વસ્તુ છે ને. તમાકુ લોકોની છૂટતી નથી, અંદરની તો જુદી વસ્તુ છે. માન ઈર્ષા ક્રોધ નથી આપણામાં, દુઃખના મૂળિયા તો આ છે, એ કોઈ નહીં કાઢી શકે. હોનની લંકાથી રાવણ આગળ બ્રાહ્મણ હતો, વિદ્વાન હતો, મહાદેવ પ્રસન્ન થયા, પણ કામવાસના ગઈ એની. પોતાની પત્નીને મૂકી અને સીતા માતામાં મન એનું ભટકતું થઈ ગયું. એને લઈને એનો તો નાશ થયો, આખા દેશનો નાશ કર્યો વ્યક્તિ. એક લોભને લઈને દુર્યોધન, એના હગ્ગા કાકાના દીકરા કહેવાય, પાંડુ રાજાના દીકરા પાંડુઓ. માણસની બુદ્ધિ તો જુઓ કેવું કામ કરે છે. ધૃતરાષ્ટ્રને તો બહારની આંખો નહોતી ને અંદરની આંખો નહોતી, હાવ ખોટો માણસ, એ ભારતનો રાજા બન્યો આવો થર્ડ ક્લાસ માણસ. અને એ વ્યક્તિ પાંડવોને જીવતા બાળી દેવા, પાંચ ભાઈઓને, જેના પિતા નથી હયાત એને કેટલા વાલથી ઉછેરવા પડે પોતાના ભાઈના છોકરાને, કેટલી હૂંફને પ્રેમ આપવો જોઈએ. અને એની માતા કુંતા સહિત લાખા ગ્રહમાં જીવતા બાળી દેવા, જેથી કરીને ભાગનો દેવો પડે. લઈ ગયા કશું? શ્રી કૃષ્ણ ભગવાને કીધું, ભાઈ તમે અડધું રાજ આપી દો, અડધું તમે રાખો, ભાઈઓ ભાગ છે. દુર્યોધન કે નો આપો, 25% આપો, 25% નો, પાંચ ગામ આપો. 7 લાખ ગામ છે ભારતના, આખું દિલ્હી તે હસ્તિનાપુર કહેવાય, આખું સામ્રાજ્ય તો ભોગાય, ખાલી પાંડવોને પાંચ ગામ તો આપી દે. હોય ની અણી જેટલી જગ્યા નો આપો કે છો, પછી હું થાય? કયો ભગવાનની કેટલી શક્તિ હતી. એક આંગળી ઉપર કૃષ્ણ ભગવાને ગોર્ધન પર્વત 3 દાડા ઊંચો રાખ્યો. આપણે કાંઈ ઈંટ રાખો તેમ પૂજનમાં બેઠે, એમ આંગળી ભાંગી દે આપણે, એનો ટુકડો એનો રે આંગળી ઉપર. અને ગોર્ધન પર્વત ગિરનાર કરતા મોટો છે, ગિરનાર 37.5 કિલોમીટર ડાયામીટર છે, એનથી મોટો ગોર્ધન પર્વત આખો ઊંચો રાખ્યો. આ ગપ્પા માર્યા છે? કોઈ મુસ્લિમ કુરાનમાં શંકા ન કરે, અને હિન્દુ શું કે એવું કઈ ન હોય તો તું કે એવું હોય? આ ભાગવતમાં ગપ્પા મારે કોઈ ભાગવતની પારણ કરે? તમને કોઈ જે નાક કરડ્યો છે તો કેમ બીવો છે? અનુભવ તો નથી, શું કેમ બીવું જોઈએ ભાઈ? એના માટે માની લેવો જોઈએ કે અનુભવ કરાવવો જોઈએ? માની લેવું જોઈએ, કગડાવાય અનુભવ કરવા. અમુક વસ્તુ સ્વીકારી લેવાની બધાને. 3 દાડા સુધી 13 વર્ષની ઉંમરે કંસને મારી નાખ્યો, હાથીને એક જોજન ફેંકી દીધો, મલોને મારી નાખ્યા. આ કૃષ્ણ ભગવાનની શક્તિ નહોતી. હવે દુર્યોધન હું ફોતર્યું નથી ભગવાન આગળ, એને કૃષ્ણ ભગવાન હાથ જોડે છે કે ભાઈ પાંચ ગામ તો આપ. સુદર્શન ચક્રથી ન ઉડાડી દે ને, પણ ભગવાને પછી કીધું કે અધર્મ માણસ આધર્મી છે. દુર્યોધન પૂછે છે કૃષ્ણ ભગવાનને કે આ લડાઈમાં કોના પડખે ઉભા રહે છો? કારણ કે બળરામજી છે ને કૃષ્ણ ભગવાનના ભાઈ, એની દીકરી હતી, એનો દીકરો અનિરુદ્ધ અને દુર્યોધનની છોકરી લક્ષ્મણાના લગ્ન થઈ ચૂકેલા, એટલે વેવાય કહેવાય કે ના કહેવાય? માણસ કોના પક્ષે રહે, ધર્મના પડખે રહે કે વેવાયના પડખે રહે? અમારે વેવાય ગમે તેવા ભાઈ, અમારે વેવાય છે, વાંક ગમે તેનો હોય, પડખું કોનું લે? સહારો વેવાયનો, એટલે પક્ષ. શ્રી કૃષ્ણ ભગવાન કે હું છે ને પાંડવોના પડખે નથી ને કૌરવના પડખે નથી, હું ધર્મના પડખે ઉભો રહે છે. જ્યાં ધર્મ છે ત્યાં હું છું ભગવાન કે. અને શ્રી કૃષ્ણ ભગવાન પાંડવોને પડખે રહ્યા, લડાઈ કરી નથી પણ જીતાડ્યા ભગવાને ને. જેની જોડે ભગવાન આવી જાય ને, ધર્મ છે ત્યાં ભગવાન છે. ધર્મ નથી તિલકમાં આવતો, માળામાં આવતો, કે ભાઈ મંદિરમાં, કે દીવામાં, કે અગરબત્તીમાં. ધર્મ વ્યક્તિમાં હોય છે. કોકની સ્ત્રી સામે ખરાબ જવું એ ધર્મ છે? હરામનો પૈસો લેવો એ ધર્મ છે?
કોકને હેરાન કરવા એ ધર્મ છે કઈ? દીવાબત્તી કરે આમ ભેળસેળ કરે, ઉસમારે કોકને છેતરે, હરામનો પૈસો તમારા પરિવારને લૂણો લગાડશે, યાદ રાખજો. કોઈ જે ખોટો પૈસો લેવો નહીં કોઈને. લોકો રોટલો ખાવો, આ તો કેટલા પાપ આલે દુનિયામાં. માણસ એક પેટ માટે, કેટલું પૈસા માટે, સ્ત્રીઓ માટે, સત્તા માટે માણસ ન કરવાનું કરે. સત્તા ભોગવાનો વાંધો નહીં, પણ અધર્મથી ના લેતા. અધર્મ છે ને એ માણસને અશાંતિ જ કરે. શેના માટે દારૂ પીવો તમે? તમે એટલે જે પીતા હોય. હું પૂના ગયો તો પારાયણ કરવાને એક બિલ્ડરને લઈને એન્જિનિયર રહ્યા, હું તો ઓળખું નહીં. મને કે આને દારૂ છોડાવો ને, અમારા દૂરના હગા છે ને, મારા મિત્ર છે. હવે મોટા બિલ્ડર હોય પૂના મોટું, આપણે જલ્દી વાત કરવી. આજે તમાકુની વાત કરાય આપણે, પણ દારૂનું કેવું હોય ને થોડુંક વિચારીને કેવું પડે. મોટા માણસ માન કહેવાય, માણસ બુદ્ધિ ક્યાં વાપરે છે ખબર? દોષને છુપાવવા માટે, ભૂલને સુધારવા નહીં. જો ઘરમાં કોઈ ભૂલ દેખાડે તમારી, તો એ ભૂલને સ્વીકારે કે હા મેં તણ દેખાડી દે, મારી ભૂલને અડીશ નહીં. પી બુદ્ધિ ક્યાં વાપરે છે? ભૂલને છુપાવવા માટે. હવે ભાઈને વાત કરી કે આ વાત કરે છે સાચી વાત છે કે આ હું દારૂ પીવું છું કે છે. મેં કીધું કેટલા વર્ષથી પીવો છો? કે બે વર્ષથી. ઉંમર કેટલી થઈ? કે 52 વર્ષ. મેં પસા વર્ષ પછી હું વિટામિન ખૂટ્યા તમને ત્યાં લઠ્ઠા પીવો હતા. મને કે તમને સમજ ન પડે. મેં પાડો ને તમે, તો કે મને ટેન્શન હોય. મેં ટેન્શન દારૂ પીવો હોય કે થોડો ટાઈમ ભૂલી જવાય. મેં તમે પીતા છે, કોને ટેન્શન છું? કે મારી વાઇફને થયું, મેં એને પીવડાવું ને ટેન્શન હોય દારૂ પીવો છે. તમે માનો છો, બે પીવો એટલે દીકરા દીકરીને ટેન્શન થાય, આખું ઘર પીવો એટલે બાજુવાળાને ટેન્શન થાય, બધા પીવા જ મળો. મને કે તમે જ બહુ લપ કરી, હાલો મૂકી દઉં. મેં મૂકી દઉં, મૂકી દીધો પછી સારું કર્યું. પાપ કોઈ કરવાની, અગ્નિની સાક્ષી ફેરા ફેર્યા છો તમે. તમારી પત્ની સિવાય ક્યાંય વૃત્તિ ન જાવી જોઈએ. મોબાઈલો છે, સાવધાન રહેવાનું બધાને. એને લઈને પરિવાર તૂટ્યા છે. બીજા કારણ હશે, પણ આ એક મોટું કારણ છે. કોઈની પત્ની હોય એને પણ એના પતિ સિવાય ક્યાંય વૃત્તિ ન જાવી જોઈએ. એના પતિને જ પ્રેમ કરવો જોઈએ. સંસ્કારો હોય ને એના સંપ રે રે ને રે જ. સંપ તૂટે એટલે સમજવાનું કે એને સંસ્કારનો અભાવ છે. સહન કરવું જોઈએ આપણે, નમી દેવું જોઈએ, જતું કરવું આપણે. સહન કોણ કરશે? સંસ્કારી માણસ કરશે. પ્રમુખ સ્વામી મહારાજે એક સભામાં વાત કરી, બધા સહન કરવું આપણે, સંપ રાખવો. તો એક ભાઈ ઉભા થઈને બોલવા માંડ્યા, ક્યાં સુધી સહન કરવાનું? એને કંઈક પ્રશ્ન છે બિચારાને. તે પ્રમુખ સ્વામી મહારાજ શું કીધું? બહુ નથી કરવાનું, આપણે જીવી ક્યાં સુધી જ કરવાનું, પછી નથી કરવાનું. એક એના હારે ફોન કર્યો જમાઈને કે હું કરો છો ભાઈ, સહન કરી હતી કે સહન કરો, કાલ ઝઘડા કરો, ત્રીજો કઈ પ્રશ્ન છે બેમાંથી? પરિવારમાં આપણે બધાને આનંદથી રહી 10-25 વર્ષ જીવવું. દુનિયામાં હું વેરઝેર કરવા કોઈની જોડે? સ્વભાવ આપણા છે, આ મારા છે, તમારા છે, બધા એમાં છે. કઈક ગુસ્સો, માન, ઈર્ષ્યા, રસાસ્વાદ, કઈક નું કઈક તો છે ને, વાસનાઓ, કુટેવો, એ બધું આપણે કાઢી નાખવાનું ધીરે ધીરે, તો જ કલ્યાણ થાય. કલ્યાણ કઈ બોલે નથી જવાનું કે આમ તમારું કલ્યાણ થાય ને આમે કશું ગાંઠિયું ન થાય એમ. કામ ક્રોધ ગયા છે અંદર ને, ઈર્ષ્યા, દોષો, માન, એ પાપના મૂળિયા છે. અઘરામાં અઘરું તો ઈ છે. આજે તમે બહાર જો, ગમે ના દુનિયામાં જાઓ, વ્યસન કોણ છોડાવે તમને? એક દારૂ પીતો છે ને 10 ને શીખવાડ છે, છોડાવવાળા કોણ છે? અહીંયા મહેરબાની કરીને જેટલા બેઠા છો ને કેમ્પસમાં, એ કોઈ વ્યસન મૂકીને જજો. આજે કોઈ વ્યસન કરવું નહીં. એમાં એક વિટામિન છે તમાકુમાં. કેટલી બહેનો વિધવાઓ થઈ છે, ગુટકા ખાય ને, તમાકુ ખાય ને, માણસ ચાયવા જ કરે કચરો. એટલે બદામ, કાજુ, સિંગ, તમારે ભરૂચની સિંગ તો વખણાય. કેટલું ખાવાનું ભગવાને સારું બનાવ્યું છે. આ હું કામ લઠ્ઠાવા ખાય? સુખી થવા ખાવ છો તો તમારે વહુ નહીં ખવડાવવાનું, એ ખાવા મળે. તમે દીકરી નહીં ખાવ, બધા સુખ લો. આ તો ઘસા જ કરે તમાકુ. મેં એક અમારે ઉગામેડી ગામ છે, ઘરે 6 જણના ગાલ કાપ્યા છે. અહીંયા 2 જણને મેં પાણી જ ઘણે ને આપ્યું, છોડ્યું. પણ 2 જણે છોડ્યું નહીં, એ 2ને ભગવાનની સાક્ષી હું તમને કહું છું, 2 કેન્સરમાં જે રીબાઈ છે, જીવે છે પણ કેન્સરની મરણ પથારી છે, દાડા ગણે છે મરવાના. એકને તો નાનો છોકરો છે, એકને તો બાપ દીકરા, 2ને કેન્સર છે, છોકરો પડવાનો બાકી છે. દુનિયાનું બધું સુખ જતું રહ્યું. પૈસા હોય શું કરવાના પૈસા? પછી કોઈ વ્યસન કરાય નહીં, કોઈ નહીં. આ બધા યુવાનો બેઠા છો ને, સાવધાન રહેવાનું તમારે. હા, મા બાપ છે તમારા,
તમારા ટોયલેટ જોયા છે આ બધા બેઠે ને, કોઈ ગઢા માણસો હોય વડીલોને કોઈ એ બિચારાને ઓછું નહીં આવવા દેવાનું, લાછારી ના ભોગવે કોઈના ઘરમાં માતા પિતા હોય સ્વભાવ માણસના નાના મોટા એના હોય, આપણે તમે ઉંમર થશે તમારો સ્વભાવ નહીં થાય. 8 વર્ષના છોકરાને એના પિતાએ પ્રશ્ન કર્યો કે મોટો છે ને અમને ભેગા રાખીશ? છોકરો કે અત્યારથી તો હું પ્રોમિસ ન આપું, પરિણા પછી મારી વાઇફને પૂછવું પડે મારી. આ સંસ્કાર આવે છે. જુઓ બનેલા પ્રસંગ તમને કહું છું, એટલે આપણે બધાના પરિવારમાં સંપ્રે શાંતિ રહે. મંદિર શેના માટે કરીએ છીએ? કઈ બિઝનેસ માટે નથી કરતા, આ કોઈ આવક માટે નથી કે નથી દુનિયાને દેખાડી દેવું ભાઈ અમે એટલા મંદિરો બાંધ્યા. અહીંયા જે મંદિર થશે ને અહીંયા સંસ્કારો મળશે તમને હારા મારા. અહીં બાળમંડળો હાલશે, બહેનોના મંડળ હાલશે, જન્માષ્ટમીઓ થશે, અન્નકોટો થશે, આપણી સંસ્કૃતિનું ધામ બને છે આ કેમ્પસ. ભાઈને ધન્યવાદ દેવા જોઈએ, દંડવટ કરવા જોઈએ, જગ્યા દાનમાં આપી. સામાન્ય માણસ છે. આજે માણસ બાજુમાં બે ઈંચ હોય ને એ જોજો, બીજી સોસાયટી એમ રહેતો હોય ને એ પાયા ખોદન થતા જોવા આવે, દબાયું નથી ને કોઈ થાય છે નહીં થતું. આવું મોટું કેમ્પસ દાનમાં દેવું, પૈસા કોને વાલા નથી. અને એને ધન્યવાદ છે, પણ એની બહેનો, એના માતા પિતા, એનો દીકરો આવ્યો તો હાર પહેરાવે. એનો કે પપ્પા તમે બેસી જાઓ મંદિરમાં, હું છું પાછળ ભોગવવાળો, બધું દઈ દેવા નથી. કેક નાખે આખા પરિવારે રાજી છે, ને કરોડો રૂપિયાની જમીન દાનમાં આપી દીધી. અને યશોનિધિ સ્વામી આવે છે અહીંયા, અને ઘનશ્યામ જીવન સ્વામી, આ કઈ એને લઈ જવાનું, આ મંદિર થશે ને કઈ પૈડા નાખવાના ઢહડીને ભરૂચ કે કઈ અટલાદરા લઈ જાય. આ આજુબાજુવાળા બધા વાપરશે, જેને આવવું હોય ને. તમારા ઘરે કોઈક બેલ મારે ને તમારે પૂછવું પડે કોનું કામ છે. મંદિરમાં તો જે આવે આવો આવો ભાઈ, કોનું કામ કહેવાય? સાર્વજનિક મંદિર છે, અહીં હનુમાન ગણપતિ બેસશે, રાધાકૃષ્ણ બેસશે, અહીંયા બધા જ ઉત્સવો. આપણી બધી પ્રણાલિકા હિન્દુની અહીંયા થશે મંદિરમાં. બધાને આવું ભેદભાવ ન રાખવો આપણે. અને બીજી એક વાત કરી દઈ, બધા યાદ રાખજો, કલ્યાણ કરવું છે ને, બધાને મોક્ષ જ કરવો છે ને, તો કોણ કરશે? ક્યાં થશે આપણું કલ્યાણ? શરીર તો કાલે જતું રહેશે સ્મશાનમાં, રખ્યા થઈને ઉડી જશે. આપણો જીવ ક્યાં જશે? કોણ લેવા આવશે એને? બરાબર છે, કોણ આવશે? બીજાનું કઈ વિચાર્યું? મારા 60-80 વર્ષ હજી નથી વિચારતા. 60 વર્ષના પૂછો તમારે કલ્યાણ થઈ ગયું કે એમ, ઓછું થાય તો ક્યારે થશે અને કોણ કરશે? અને નહીં થાય તો મરીને જનાવરના અવતારો છે. હું બીવડાવે વાત નથી કરતો, મેં 18 પુરાણ વાંચ્યા છે. ભાગવતના પહેલા સ્કંદમાં લખી જ આ કથા, 8,64 કરોડ વર્ષ આપણા જાય ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય. એવા બ્રહ્મા 100 વર્ષ જીવશે ને તારા શરીર ફરીને ભગવાન આપશે. તમે જે થવું હોય થઈ જાઓ. અને ક્યાંય કલ્યાણ એમ નહીં થયા, તમે ગમે તે કરો. મહાન પુરુષનો સત્સંગ કરે ને માણસ બદલાઈ જાય. પરીક્ષિત રાજા પાંડવોના દીકરા હતા, અર્જુનના દીકરાના દીકરા અભિમન્યુના, ભારતના રાજા હતા, પણ એને જયારે ઋષિનું અપમાન કર્યું. જો માણસને માનમાંથી ક્રોધ આવે છે, કોઈ પણ માણસ ગુસ્સો કરે એની અંદર અહંકાર છે, એની અંદર અહંકાર છે, એ ભગવાનને સમજો જ નથી. ભગવાન સમજે ને તો અહંકાર ન રહે. ભગવાનની મોટા શું છે? અનંત વિશ્વ છે, અનંત વિશ્વ, એના માલિક પરમાત્મા છે. કેટલા મોટા ભગવાન છે, અને ક્યાં આપણે ને ક્યાં ભગવાન, મેળ પડે આપણો? તમારે એક સારા વેવાય મળ્યા હોય તો કેટલો આનંદ થાય છે હવે. અમેરિકામાં રહેતા હોય ને, આખી સોસાયટી વાતો કરે, અમારે વેવાય બે ફેક્ટરી વાલે છે અમેરિકામાં, ઢીકડું છે કશું, આપણે ગાંઠીઓ દેતા ન હોઈએ, ખબર ની બાટલી ન ખોલતા હોય ને, પણ એને ચાર્જિંગ રહે અહીંયા અમારે વેવાય નામ છે. એટલે આ ભગવાન મળ્યા ને આનંદ કેટલો હોય. આ મહાન સ્વામી મહારાજ છે ને, એ પૃથ્વી પર પરમાત્માનું સ્વરૂપ છે. સમજાય કે ના સમજાય તમને? એટલે મેં પરિવાર છોડીને આંટા મારીએ છીએ. અહીંયા 200-200 એન્જિનિયરો સાધુ થયા છે ને, એ અમને એમ કઈ દાડા કાઢવા નથી આવ્યા ઘરેથી. આજે આ બીએપી સંસ્થામાં અમેરિકાના સિટીઝન હો સંતો સાધુ થઈને બેઠેલા છે, ત્યાંના જન્મેલા, ત્યાંના સિટીઝન છે, હો સંતો આજે હયાત છે દીક્ષામાં. અને 109 લેવાના છે ને, એમાં ઘણા બધા સંતો છે. ડિસેમ્બરની 7 તારીખે 1200 સાધુઓ, કેટલા ડોક્ટરો સાધુ છે, એન્જિનિયરો, ચાર્ટર્ડ એકાઉન્ટ સાધુ છે. હમણાં નાસામાંથી આવ્યા છે 8 જણા, 12-12 લાખ રૂપિયાનો મહિનાનો પગારો મૂકી મૂકીને એ સાધુ થવાના છે 7 તારીખે ડિસેમ્બરની.
આજે માણસ એક તમાકુ છોડી નથી શકતો અને એટલા બધા સમર્પણ સંતો થાય છે એના પાયામાં ગુરુ એવા છે આ સંસ્થામાં ભગવાનનું સ્વરૂપ છે એટલે બાકી કોઈ ન આવે અહીં કે ઓછા ખાવા પીવા બધા આવ્યા છે કેટલો બધો આજે સત્સંગ આપણો છે દુનિયામાં ચાર દાડે એક મંદિર નવું થાય છે આ સંસ્થામાં દર ચાર દાડે એક મંદિર થઈ જાય હમણે બે મહિના પહેલા એક મહિનામાં 43 છોકરા સાધુ થવા આવ્યા આ કળજુગમાં યુવાનો ભેખ પહેરવા આવે અને દીક્ષા લેવાના છે ને 109 એમાં 3500 માતા પિતાના એકના એક છે વિધવા બહેનોના દીકરાઓ છે જેને બહેનો પણ નથી પાછળ અને આપણે ગમે તેને સાધુ કરતા નથી અને મા બાપ મૂકવા આવે ફોર્મમાં સહી કરે અને ક્યાંક અમારે મામારે દીકરાને સાધુ કરવો છે એ સાધકમાં આવે ને ત્યારે સહી કરાવવાની દીક્ષા લીધે વખતે ફરીને ફોર્મ ભરાવવાનું 3 વર્ષ સુધી તો ટ્રેનિંગ આપે સારંગપુરમાં દીક્ષા ન આપે અને એને રહેવું હોય તો જ રહેવાનું ઘરે જવું હોય તો છૂટશે પરાણી નહીં ગમે તેને ટાબરિયાને લઈ આવવાના એને સ્ત્રી શું છે સંસાર શું છે બધું નોલેજ હોવું જોઈએ બીએ પીએસમાં સાધુ થાય અમારે આખી જિંદગી કોઈ જે ચા નહીં કોફી નહીં પીણું નહીં કોઈ સ્ત્રી નહીં કોઈ મા બાપ નહીં કોઈ બહેનો ભાઈઓ નહીં પૈસો નહીં અમારે કાંઈ નહીં બસ આ એક જ બે જોડી લુગડા વગર પગારે કેટલું કામ કરે સંતો આ યશોનિધિ સ્વામી જે મહેનત કરે છે કેટલી મહેનત કરે સાધુ ક્યાં એને રહેવું છે એને જ બાપા બદલી કરે કે બીજે થતા રહે છે એટલે ભગવાનનું કાર્ય કરે છે હનુમાનજી કોનું કાર્ય કર્યું છે પરમાત્માનું કામ કર્યું રામ ભગવાનનું તો હજી હનુમાનજીના મંદિરો થાય છે અને કેટલું કામ કર્યું છે એવી રીતે પ્રમુખ સ્વામી મહંત સ્વામી કોનું કામ કરે છે સ્વામિનારાયણ ભગવાનનું દુનિયામાં કામ કરે છે એટલે આપણે એને સમર્પણ થાય છે હનુમાનજીને શું કામ આપણે સમર્પણ થાય ક્યાં આપણને કઈ આપ્યું છે પણ ભગવાન રામને રાજી કર્યા છે ભક્ત એવા થઈ ગયા મહાન રામના દાદા ખાચર એવા ભક્ત થઈ ગયા ભગવાને દરબાર ગઢ આપી દીધો આખો પાને પાને લખાઈ ગયા ઘણા બધા રજવાડા હતા ભારતમાં આજે એવા ગુરુ આજે પ્રગટ છે પરીક્ષિત રાજાને શ્રાપ થયો ઋષિનો શું કરે વ્યક્તિ શ્રાપ આપ્યો ઋષિ શ્રાપ તો અત્યારે આપે પણ આવું લાગે નહીં કોઈને શ્રાપ આપે એવું દૈવત હોવું જોઈએ આપણે પેલા તો હતું એવું સત્વ અત્યારે એમ થાય કે તમારું સત્યાનાશ થાય કશું ન થાય હવે ખાલી ખાલી બોલવાનો ગુસ્સો આવે એટલે અને પરીક્ષિત રાજા આખા ભારતનો રાજા છે આખા ભારત દેશનો પાંડવોનો દીકરો કૃષ્ણ ભગવાનને પાંડવો હગ્ગા મામા ફઈના છે એટલે કેટલો પરિવાર એનો દિવ્ય છે એ વ્યક્તિને ગુસ્સો આવ્યો જો એક ગુસ્સો કેટલો ખરાબ છે અને શેમાંથી ગુસ્સો આવે છે માન માંથી જ આવે ગુસ્સો ઈર્ષા માન માંથી આવે એનું માન અપમાન તો કર્યું જ નહોતું ઋષિ ધ્યાનમાં બેઠા હતા અને એનું સન્માન નહોતું અને મરેલો સર્પ ઋષિના ગળામાં નાખ્યું અપમાન કર્યું તોય ઋષિ બોલ્યા નહીં સમીક ઋષિ એના પુત્ર હતા શ્રોંગી ઋષિ એની તમસા નદીના કિનારે ઋષિ પુત્રો અધ્યયન કરતા હતા અને આશ્રમમાં આવ્યા હાથમાં અંજલિ લઈને શ્રાપ આપી દીધો મારા પિતાના ગળામાં મરેલો સર્પ જેની નાખ્યો ને એના મૃત્યુ થાય અને થઈ ગયું શું કરે વ્યક્તિ રાણીઓ હતી 3 દીકરાઓ હતા એટલું સૈનિક હતું હોનાના પલંગ સિંહાસન હતા કોઈ શાંતિ આપી શક્યું અત્યારે આપણે ઈચ્છતા નથી હોવ તમે હવા હો વરસ જેવો અમારે ટિફિન જ મોકલાવો પણ માનો ઘરે ગયા અને કંઈક અવાજ આવ્યો માળિયામાંથી કબાટમાંથી કે મંગળવારે તૈયાર રહેજો 7 વાગે યમરાજ આવશે શું થાય બોલો આપણે આઈસ્ક્રીમ ફ્રીજમાં હોય તો ખાઈએ કહો ઓગળી જાય તો અને મંદિરમાં જ આવે હે ભગવાન મારું કોઈ નથી ભાઈ એ તો પહેલેથી જ કહીશ તમને એમ માણસે હો છોડી જાય પરિસ્થિત એવું થઈ ગયું પણ સુખદેવજી આવ્યા 16 વર્ષની ઉંમરના ભગવાન વેદ વ્યાસના દીકરા અને એને કીધું કે તું શું રડે છો તું તું રાજા મરીશતી પશુ બુદ્ધિ મીમામ દે તું મરીશ એવી તારી પશુ બુદ્ધિ છોડી દે શરીર પડશે તારો આત્મા નહીં મરે બેસી જા મારી સામે અને હાથ દાડા ભાગવત સંભળાયું સુખદેવજીને પરિસ્થિત આગળ એક પૈસાની આશા નહોતી અને પરિચિત રાજા પોતાના કલ્યાણ માટે સાંભળવા બેઠા હતા પારણ સાંભળવા ગણાય જાય શું કે અમારે વેવાય પારણ બહેરીને જઈ આવી નકર કે આવ્યા ને મોટું દેખાડી આવું એવી રીતે જતા હોય સંબંધ હાંચવવા પણ એને પરિચિતને વાત કરે સુખદેવજી ભાગ્ય ઉદયના બહુ જન્મ સમર્પિત એને સત્સંગ લભતે એ પુરુષો યદાય જન્મો જન્મના જેના ભાગ્ય ઉદય થયા છે ને એને હાચા સંતનો સત્સંગ મળે છે જન્મો જન્મના ભાગ્ય ઉદય થયા હોય એ વાત તુલસીદાસે કરી સુત દારા લક્ષ્મી પાપી કોભી હોય છોકરા બૈરાને પૈસા પાપીઓના ઘરમાં હોય દારૂડિયાના ઘરે ગાડીઓ ફરતી હોય એ દુર્લભ નથી
સંત સમાગમ હરી કથા તુલસી દુર્લભ દોય, આ બે વસ્તુ દુર્લભ છે, સંત સમાગમ હરી કથા આ જીવનનું ભાથું છે. આપણે આત્માનું સારું કરવું છે કે શરીરનું? હે, આત્માનું. આપણે કોણ છીએ? માણસ મરી જાય ને એટલે હું પડ્યું રે, હું જતું રે, શરીર પડ્યું રે ને નીકળી હું જાય. જીવ, આત્મા જીવ એ પર્યાય શબ્દ છે, બરાબર. એમાં આપણે કોણ છે? પડ્યું રે કે જતું રહી? તેમ કયો, વડીલોને ખબર હોય વધારે, કયો? જતું રહી આપણે, બરાબર છે. પડ્યું રહી આપણે નથી, બરાબર છે ને તમને બધાને? અને મેનેજ કોના માટે કરી? હાથ શું બોલજો આજે? પડ્યું રહે એના માટે, જતું રહે એના માટે, જરૂર પડ્યું રહે એના માટે. પેકિંગને હસવાય કે માલને હસવાય? આખી જિંદગી શરીરને આ હાબુ વાપરું, આ શેમ્પુ વાપરું, આવા ચંપલ પહેરું, આ મેકઅપ કરું, એલા માળા હરખી ફેરવે નાઈ જોઈને આરતી તો કરી ઘરમાં, ભગવાનને થાળ તો ધરાવો, એક ધર્મગ્રંથના બે પાના તો વાંચો, હું બાથરૂમમાં નકરું છોપડે ઘસીને, હું શરીરની ધૂળ સિવાય હું થવાનું છે? વાળ કપાવવું આવવાનું, આમાંથી જ માણસ અને પેકિંગમાંથી જ ઊંચા નથી આવતા બધા. આ નવી પેઢી તો એવા જ છે આ બધા છોકરાઓ. બસ હું કેવો લાગુ છું? કબીરદાસે લખ્યું છે, અંદર અરીસો ભગવાને આપ્યો છે, અંદર જો આપણે કેવા છીએ. અને આપણે બધાને સદગુણ મેળા, આખા બધા બેઠા તમામ કંઈક લઈને જજો અને કંઈક મૂકીને જવાનું. આજે છેલ્લો દિવસ છે અહીંયા ખાતમુહૂર્તનો, વિધિનો. બધાને ફરી ફરીને કહી છે, વ્યસન મૂકીને જજો તમે, બધાને વ્યસન મૂકવાના છે. અહીં જે બેઠા હોય એને, જે ન મૂકો એ ઊંચી આંગળી કરો તમે, વાંધો નહીં. બધાને આ પીળું શર્ટ પહેરીને બેઠા તો એને વ્યસન છે, છેકરી તમને છોડી દેજો આજે. આ બહેનો બહુ બેઠા એટલે આપણે જોવાય નહીં એ બાજુ, પણ ઘણા બધાને વ્યસન, મોઢા પર ખબર પડી જાય આપણને, એના હાવભાવ બહાર આવે. વ્યસન કોઈને રાખવું નહીં, કોઈને. દારૂ એના માટે પીવો છો? દારૂ છે અધર્મ છે ને પાપ છે, યાદ રાખજો. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે ત્રીજા સ્કંદમાં, વ્યસન માત્ર અધર્મ છે, એમાં કળીનો નિવાસ લખ્યો છે. કોઈને કરવું નહીં, બધાએ સાવધાન રહેજો. છોકરા કે લફરા કરતા નહીં આગા પાછા, મા બાપને ઉલ્લુ બનાવી બધાને સાહે ઘરમાં આનંદથી રહો નહીં. તમે લગ્ન કર્યા હતા, તમારી પત્ની જોડે જે પ્રેમ હતો હગાઈ વખતે, એવો રહ્યો છે અત્યારે? ઘરમાં કોણ લઈ ગયું? ઓછો થઈ ગયો કે ન થઈ ગયો? ખખડાટ થયું છો કે નો છો ઘરમાં? સ્વભાવ છે, આ સ્વભાવ કાઢવા માટે સત્સંગ જ કરાય, કાંઈ બીજો રસ્તો નથી. તમે ગમે તે સંપ્રદાયના હો, અહીં બેઠા ને ભાઈ 40% સત્સંગી નહીં હોય, તમે જે હોય તમારે મોક્ષ તો કરવો કે નહીં. તમે કયા દવાખાનામાં ગયા ની અગત્યનો નથી, રોગ મટે એ અગત્યનો છે. મુખ્ય તો એ છે ને ભાઈ આપણો રોગ મટી. તમારા બાપ દાદાના વખતના ડોક્ટર હોય, રોગ ન મટે એટલે રિવાજ મરી જવાય કે દાદાના વખતના બીજે જવાય જ નહીં અમારે, કે બદલી નાખાય ડોક્ટર? મોક્ષ થવો જોઈએ ને, મોક્ષ સત્પુરુષ સિવાય ક્યાંય નથી. શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંદની અંદર 25મા અધ્યાયનો 25મો શ્લોક, કપિલદેવ ભગવાન 24મા અવતારમાં અવતાર થઈ ગયા, એની માતા દેહુતીને આ શ્લોક સંભળાવે છે. એની માતા દેહુતી આપણે મહેસાણાની બાજુમાં પાટણ ગામ છે ને એની વાવમાં ત્યાં ઋષિ થઈ ગયા, પણ કરદમ ઋષિ ને દેહુતી માતા, એના થકી કપિલદેવ ભગવાનજીની માતા. એને પ્રશ્ન પૂછે કે મારો અબળાનો સ્ત્રીનો દેહ છે ને મારું દાદુ નોલેજ એટલે જ્ઞાન નથી, મને મારું કલ્યાણ થાય એવો રસ્તો બતાવો, એને આ શ્લોક સંભળાવે છે. પ્રસંગ મજરમ પાશ્યમ આત્મનઃ કવિઓ વિદુઃ સ એવ સાધુતો કૃતો મોક્ષ દ્વારમ અપાવર્તમ. મોક્ષનું દ્વાર એવા મહાન પુરુષના સત્સંગ થકી ઉઘાડું થાય છે. નાના બાળક બેઠા હોય એની સફાઈ કોણ કરે? એને પપ્પા કે મમ્મી કોણ કરે? મમ્મી. ગંદો હોય શું કહેતા તાર મમ્મી આગળ જતો રહે, એ હરખું કરે બધું બધું શરીરને, પછી એને પપ્પા ફરવા લઈ જાય ખોળા બેહારે રમાડે. એમ સંત આપણી માં છે, એ સફાઈ કરે. હું સફાઈ કરે? નવડાવન કપડા નથી વાત કરતો, વ્યસનો મુકાવે, અંધશ્રદ્ધા મુકાવે, કુટેવો મુકાવે, અને પછી પરમાત્મા આપણા પિતા છે ને ખોળામાં બેહારે આપણને. એમને ભગવાનને દીવા કરશો ને તમે દીવો જ રહેશે, આરતી શીખશો જ નહીં. છોકરા ભણા કરે પણ ધોરણ ન બદલે એવું. આ ઘણા 10 વર્ષથી દીવો દીવો જ કરતા, આરતી શીખ્યા જ ના હોય, ધોરણ ન બદલ્યા હોય. ઘણા એવાય હોય ને પત્ની ફરાળ ખરીદી હોય ને તો એનું ફરાળ ખાઈને પાછું દાળ ભાતી કરાવે, નથી હોતા એવા અમુક આમાં બેઠા જ છે બળિયા.
બધા સ્વભાવ છે આલા બહુ માણસ એક થોડુંક કરવા તૈયાર નથી. તમે શરીર માટે 80-90% સમય વાપરો પણ 10% તો આત્માના કલ્યાણ માટે ક્યાં ભગવાન આખો દાડો તમને મંદિરમાં બેસી જાઓ કે થોડુંક તો કરો. થોડુંક અમથું મનને ગમે કે ના ગમે, દવા ખાવી ગમે છે નથી ખાવી પડતી. એક છોકરી હારે ગઈ ને તે જ્યોતિષા દાદા આવેલા અઠવાડિયામાં, લગ્ન કર્યા જ થાજી એ કે ગોર દાદા જોવો ને સુખ દુઃખ કેવા છે મારા જીવનમાં, અજાણે ઘરે જિંદગી ગાળવાની છે, મારો પરિવાર છોડીને આવી. ગોર દાદા કે 2 વર્ષ મુશ્કેલી છે તમને કે પછી પછી ટેવાઈ જશો કે એમ આપણે ટેવાઈ જવાનું. પછી પૂજા કરવાની રોજ ઊંચી આંગળી કરો તો અહીં આગળ બેઠા પૂજા કેટલા હવારમાં કરો નાઈ જોઈને જુઓ કેટલા બધા છે આમાં. હવે જેની ઊંચી આંગળી નથી એ નથી કરવાની પૂજા. હવે એના મા બાપ નથી પૂજા કરતા તો છોકરો શું શીખશે? રમકડા લાવ્યા છોકરાને, વાલથી મોટો કર્યો પણ કોલેજમાં જશે એ છોકરો અને તમારા કાબુમાં રહેશે. અને ધર્મ નહીં હોય તો અધર્મ આવતા વાર નહીં લાગે. હું કદી ટીકા નથી કરતો પણ અમે હમણે 2.5 મહિના પહેલા ગઢડાની અંદર 450 સ્ટુડન્ટની શિબિર કરી. બધા મેડિકલના સ્ટુડન્ટ હતા, ટોટલ બાયો ભાઈઓ અભ્યાસ કરતા ડોક્ટરોનો. એની અમને વાત કરી કે સ્વામી અમારે ત્યાં 85% દારૂ પીવે છે, સિગારેટો પીવે છે, ઈંડા ખાય છે. ક્યાં સમાજ જઈને ઉભો રહે છે? તમે બગલા બાંધ્યા ડિગ્રીઓ આપી હવે એ માણસ જે દારૂ પીવે છે એના દીકરાને હું સંસ્કાર આપશે? અને એ સમાજમાં તમારા દીકરી દીકરી ભણવાના કોલેજમાં 3-3 વર્ષ એ લોકોની ભેગું રહે છે. આજે કેટલા મા બાપ દુઃખી છે છોકરા છોકરી તરફથી. હિન્દુ નથી એવાને કેટલી છોકરીઓ પાણી કે જેની પર વેપાર થાય છે. એટલે સાવધાન રહેવાનું બધાને ઘરમાં. મા બાપ છે એને સાવધાન રહેવું પડે. જે કોઈ સ્ત્રી છે ને એને બાળક રોપાય ને પેટમાં તે પહેલા જાગૃત થઈ જવું પડે. પેટમાં રહીને સંસ્કારો પડે. જે પહલાજીની માતા હતી કયા ધ્રુવ એને પેટમાં રહીને નારદજીની કથા સાંભળતા. અસુર કુળમાં પહલાજી ભક્ત એટલે થયા. 7મા સ્કંધમાંની કથા છે ભાગવતના. આપણે શિવાજી જીજીબાઈના પેટમાં પોઢીને સાંભળે રામ લક્ષ્મણની વાત એની કવિતાઓ આવતી. અને આ કોણ આપણો અર્જુનના દીકરા અભિમન્યુ એ માતા એની ઉતરા એના પેટમાં રહીને કુંતાજીની કથા સાંભળતા. ગર્ભ શ્રીમદ કહેવાય છે. છોકરો જન્મે ત્યાંથી એને ભગવાનનો ફોટો દેખાડે, આંખો ખુલે ને પહેલો એને આરતી આપે, ખોળા બિહારીને આરતી કરે, દૂધ ધરાવીને આપે, એને ભગવાનનો છાંદલો કરીને હરીસો બતાવે, માળા આપે. કેટલો વાલ કરી કરીને બાળકનો ઉછેર કરવો જોઈએ એ છોકરો તૈયાર થાય. એક છોડ ઉછેરવો કરવો હોય ને તો છોડ ને કેટલી માવજત કરવી પડે. અમુક નાના છોડને ધારીથી પાણી પીવું, પાઇપનો વળગાડે, મૂળિયા ઉખડી જાય. બાળકને બાળકની રીતે દેવું પડે. હા તો છોકરો રડતો હોય ને કાર્ટૂન ચાલુ કરી દે ટીવીમાં, જે તમારા છોકરા કાર્ટૂન જેવા થશે મોટા થઈ. કાર્ટૂન દેખાડવાના, ચોકલેટો આપે, દાંત હડી જાય એના મેંદાનો બિસ્કેટો આપે, એટલે પેટમાં પહેલા જ કડવા ઔષધ માં પાતી. બાળકને કેવા સંસ્કારો આપતા, નિરોગી રહે તાંબા જેવું શરીર એનું. અત્યારે ક્યાં બધું, હવે બધું આર્ટિફિશિયલ થઈ ગયું છે બધું. અત્યારે કઈ બધા ઉખડવા જેવું નથી. પીણા બધા કેમિકલ પેટમાં નાખે, બધા પીણા ખરાબ છે. કયો ખોરાક ખાવો ને અત્યારે બહુ વિચારીને ખાવા જેવું છે બધું જ. તો આપણા ઘરની અંદર બધા બાળકો તમારા છે એ પણ સંસ્કાર મેળવે. આ બીએપીએસ સંસ્થામાં મેં વાત કરી, હો સંતો ભણેલા ગણેલા દેશ પરદેશના આજે બાળકોને સંસ્કાર આપવા માટે ફરી. અને અમારે પગ નથી દબાવવા બાળકો આગળ, તમારા મોટા થઈને ગળા ન દબાવે એટલે સંસ્કારો આપે છે. હાડા હાથ 1000 બાળ મંડળ, લાખો બાળકો હવારમાં પૂજા કરે છે. આપણે ખબર તમને, હમણે સત્સંગ દીક્ષા નામનો ગ્રંથ લખ્યો ને મહંત સ્વામી મહારાજે, આજે 2000 બાળકોએ ગોખી નાખ્યો છે. 5000 કારિકાઓના શ્લોક બોલે. ચોથામાં 4 વર્ષનો બાળક છે વડોદરામાં, 315 શ્લોક તો કડકડાટ સંસ્કૃતમાં બોલે, હજી સ્કૂલમાં બેહાર્યો નથી. એના મમ્મી પપ્પા કેટલા જાગ્રત હશે? એક દાદા મરી ગયા ને ગામડામાં, તો ગામવાળા કે આ દાદા મરી ગયા કઈ લઈ ગયા? એ કે લઈ તો કઈ નથી ગયા પણ 2 છોકરા મૂકી ગયા ને આખા ગામને નડે. ઓહો જો સ્વામી લઈને આવ્યા ઉપરાય તું. જો મેં વાત કરી ને મૂર્તિ માન છે. આ એક આ બાજુ છે બાળક અહીંયા, વાહ 3 જણા છે. મોકલો મોકલો બિચારા ને હારા મારું કારિકા. બસ બસ જો પગે લાગવાનું કેવું પડ્યું. આ તો પેલા સંતો આગળ આવે ને અદફાળે લાંબો જ કરે, જાણે વેવાય નહીં મળતા. પૂરવ કુમાર હોય તો આવે. પૂરવ કુમાર સ્વામી 315 શ્લોકો અને
યજ્ઞ પુરુષ સ્તવ યજ્ઞ પુરુષ સ્તવ સિદ્ધાંત પુષ્પ સુફલામૃત દિવ્ય ગંધી યસ્માદ વસંત તિલક વસંત જન્મ રૂઢો હિ યજ્ઞ પુરુષ પુવિતત્વ વૃક્ષ ચંદો વસંત તિલક સ્વરતે સુગાને મહંત સ્વામિનમ નૌમિ મહંત સ્વામિનમ નૌમિ બ્રહ્મ વિદ્યા પ્રબોધકમ નિર્વેરમ પરમમ શાંતમ કૃપાળું મે ગુરુમ પ્રિયમ. કેટલી કેટલી મોઢે કરી બોલતો તારીકા કેટલી મોઢે કરી 562 અને સત્સંગ દીક્ષા 315 આ ક્રિશિવ કુમારને ગુજરાતી કે સંસ્કૃત વાંચતા લખતા આવડતું નથી, સાંભળી સાંભળીને એમના માતા પિતાએ મોઢે કરાવ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 700 શ્લોક છે, તેના કરતા પણ વધારે શ્લોકો આ ત્રણેય બાળકોએ મુખપાઠ કર્યો છે. ત્રીજા એક પૂરવ કુમાર પણ છે. તેઓ દિલ્હી ગયા છે. દાદા બેઠા છે, બસ બસ આવી ગયા. એક બાળક હજી હાજર નથી, પણ આવા કેટલા બાળકો ખબર, 2000 બાળકો. આ તમને એમ થાય કે ભાઈ ઠંડા પાણી, જો મૂર્તિમાં હું બોલ્યો થયું, આ જોયું ને તમે નજર, આ બધી વાતો આવી જ છે. આ કઈ આનંદ કરાવવા કે ટાઈમ પાસ માટેની કથા નથી આ. પૂરવ કુમાર આવો, પેલા સામે છે પૂરવ. હા આવો આવો. આજે ભારતની સંસ્કૃતિનું ભવિષ્ય કેટલું ઉજળું છે તમે જુઓ. કેટલા બાળકો, લાખો બાળકો આપણી સંસ્થામાં છે આવા. પૂજા પાઠ, એકાદશી, માતા પિતાને પગે લાગે, ભણવામાં પણ આગળ આવે. આવી જા. જય સ્વામિનારાયણ. તે કેટલું મોટે કર્યું? 562 315 એટલે કેટલા થયા? 565 ને 315 880 સંસ્કૃતના શ્લોક મોટે બોલે. પેલો બોલ્યો ને માઇકમાં, એ પણ 880 શ્લોક મોટે કર્યા. ફક્ત 14 મિનિટમાં એક્ઝામ આપી હતી એમણે. 14 મિનિટમાં પરીક્ષા આપી બધા શ્લોક હાચા પડ્યા પાછા. જય સ્વામિનારાયણ. સરસ. ક્રિશિવ કુમાર ફક્ત 4.5 વર્ષની ઉંમર હતી ત્યારે મુકાટ કર્યો. આમાંથી કોકને 55 વર્ષના ઉભા કરી, તમને આરતી આવડે 4 લીટીની? સ્વામી બીજું કઈક પૂછો ને હારું. એ કે હું આ મંગળ પૂછું. અરે અઘરું. એટલે બધા અંતર, બધાની ઈચ્છા હોય કે મારો બાળક આવો થાય, પણ માતા રામ જેવા દીકરા જોઈને તો દશરથ બનવું પડે. ગમે તેને ઘરે કઈ એવા છોકરા નથી સંસ્કારી. માતા પિતાને બહુ ફિલ્મો છે ને જોવો છો તમે, કેટલું કિંમત શરીરનું, કિંમત કેટલી, સમય આપણો કેટલો કિંમતી છે મનુષ્ય અવતારનો. અને મોબાઈલોમાં, ઢીકડામાં, હટર પટર કોકની વાતો, ગામની, સરકારની, ઢીકડાની, મોંઘવારીની, હવે પંપુડી ભાગવાની દિલ્હી આપણી, હું કામ કોકની વાતો આપણે કરો છે, કરવાનું છે. માણસ એમાંથી જ ઊંચા નો આવે, થાય છે કે નથી થતું? કોકની વાતો કરીને કેટલો સમય ગયો, નથી સાંભળવાનું સાંભળ્યું, નથી બોલવાનું બોલ્યા. માટે આપણે બધાના ઘરમાં એવા સારા સંસ્કારો રે. આ મંદિર થાય છે એ બધા એમાં સપોર્ટ કરજો, તમને પુણ્ય મળશે. આ ભારતની સંસ્કૃતિનું ધામ છે. આ મંદિર ખાલી દીવાબત્તી માટે નથી. આ અહીંયા બધી પ્રવૃત્તિ આવી સંસ્કારની થાય છે મંદિરોમાં. ભગવાને ગોર્ધન પર્વત તોડ્યો ને એ ગેડિયા અડાડ્યા હતા ગોવાળિયા, એ બધા ભગત લખાઈ ગયા કે કૃષ્ણ એકલા ઊંચો કરે છે, હાલો ટેકો આપીએ આપણે. અને અમુક બેઠા રહ્યા ગોવાળિયા કે જોઈ છે કે અમને ઊંચો કરે છે, એ એવા ને એવા રહ્યા. અને અમુક ટીંગાણા કે ઊંચો નથી થવા દેવો, એ અસુર લખાઈ ગયા. એમાં અહીંયા કાર્ય થાય છે ને, ભગવાનનું કાર્ય છે અહીંયા. યશોનીજી સ્વામી કહે એટલે કોઈને ટીંગાવાનું નથી, ગેડી અડાડજો, નો અડાડવા કાંઈ નહીં, બેઠા રહેજો, પણ હું જરૂર છે ને એવું ન બોલતા. આ સ્વામિનારાયણ વાળા કઈ ધંધો છે, મંદિર બંધ બંધ કરે છે એટલે. પણ તારા ઘરમાં ક્યાં લઈ ગયા કઈ? પછી એક ભાઈ કે આવડું મોટું શું કામ બાંધ્યું? આવો તમે 3 જણા રહો, શું કામ 2 માળનો બંગલો બાંધ્યો? એક રહ્યો ને એક રૂમ ને રહોડા.
આ મંદિર છે, લોકો આવશે, અત્યારના આવશે, ભવિષ્યમાં આવશે. મંદિરો કેટલા મોટા, રામેશ્વર રામચંદ્ર ભગવાને સ્થાપેલું 21 લાખ વર્ષ પહેલા. આ સંસ્કૃતિ છે આપણી. રામાયણ તમે જુઓ, મહાભારત જુઓ, એક પરિવારની જ કથા છે. આ કેવા સંસ્કારો, રામચંદ્ર ભગવાનના પરિવારમાં કેટલા પ્રશ્ન આવ્યા. સીતા માતા એક પ્રશ્ન કર્યો છે, નોતાની વહુ હાહુને ઊંચા કરીને બેઠક કરે, કઈ કઈ જોડે સીતા મીટિંગ કરી મારી જોડે, સાથી મારા પતિ જંગલમાં મોકલો, છોથો ભાગ દઈ દો મારો જે નીકળે, હાલો ભાઈ કહી દે કે ન કહી દે, અથવા રામનો હાથ પકડી ન લઈ જાય ને પિયરમાં, એને ભાઈ નહોતા કોઈ, અમે અયોધ્યા નહીં રહી, જ્યાં રહેવું ને રહેશું, તમારું શું છે ભાઈ. પણ એક કલાકમાં નીકળી ગયા પાસે, એવું નહીં કે વિચાર બદલાય, બે દડા રાહ જોઈએ, કશું જ નહીં. અને ભરતજી 14 વર્ષ અનાજ જમ્યા નથી, છટાઈ પર હુઈ રહ્યા, એની પત્નીથી દૂર રહ્યા. મારા ભાઈ જંગલમાં ફળફૂળ ખાઈને હું અહીં મેવા ખાવ, આ ભાઈઓનો પ્રેમ. લક્ષ્મણજી ભેગા સેવામ ગયા, આજે ભાઈઓ ભાઈઓ ડખા, પતિ પત્રી ડખા, પછી હું છોકરામાં સંસ્કારો આપણામાં આવે. તમારામાં ડખા છે એવું નથી કહેતા, પણ કાંઈક તો છે ને. એક ભાઈ મને સભામાં કે, હું ક્યાં એવું કરું છું, મેં તમારું નામ દીધું અમે. આ તો રેડીમેડ સ્ટોર જેવું છે ભાઈ, લાગુ પડે ને કપડાં પહેરી લેવાના, માપ ન હોય ફિક્સ. એમ આમાં કોકને કાંઈક તો લાગુ પડે, નકરો ઓછો પ્રસાદ લાગુ પડશે, કાંઈક તો લાગુ પડે ને આપણને. એટલે બધાના ઘરમાં આપણે મંદિર બનાવવું સરસ, બાળકો સંસ્કાર મેળવે, ઘંટડી રાખવી, આરતી રાખવી, ભગવાનના થાળ કરીએ, 11 વર્ષનું ફરાળ કરીએ. આપણે હિન્દુઓ છીએ, આપણી પ્રણાલિકા ના તૂટવી જોઈએ, સંપ નહીં તૂટવા દેવાનો. ભલે માતાજીના, મહાદેવના, રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, બધા એક જ છીએ આપણે. જેને માને એને, મૂળ હિન્દુ આપણે એક છીએ, કોઈ ધર્મનું વાંકું બોલવું નહીં, કોઈ સાધુ સંન્યાસી કોઈનું, આપણે હું કામ કોઈના કેસ લડવા જવું. બેઠા જ પરમાત્મા કર્મનું ફળ આપવા વાળા, થાય તો ભલું કરવું, ને કોઈની ખોદણી તો કરવી જ નહીં ક્યારેય, નિંદા. કોઈની ભૂલ થઈ તો આપણે એને જરૂર નથી, ભગવાન બે દેશે ને કર્મનું ફળ. આપણે હું કામ ભાઈ એના કેસ હાથમાં લઈને, આપણે આપણું કરવા આવ્યા છીએ. બધાને ઘરમાં આનંદથી રહેવું આપણે, બસ. કોકનો સ્વભાવ એવો હોય ને તો એને પગે લાગીએ આપણે, કેમ મારી જોડે બોલતા નથી ભાઈ, કઈ મારી કઈ માફ કરી દો ને, થાય કે નહીં. વડીલો હોય, છોકરાને હોવ થોડીક એવી હોય સ્ટ્રોંગ, અત્યારે બધું ભણી ગણીને આવ્યો હોય તો નમી દીધ, હું વાંધો છે ભાઈ, જો અમે ગઢા થાય કંઈક બોલવાની સ્વભાવ હોય, અમારે કંઈક પ્રકૃતિ હોય કરકસરની, તો અમને માફ કરજો. આવું મારે મેં ક્યાં જઈ, પાછલી જિંદગીમાં તમે તમારી સેવા કરશો, અમારે ક્યાં જવું, ક્યાંક નહીં, કંઈ ચિંતા ન કરો, એમ બેઠા બોલે કે ના બોલે, પણ પાવર વાપરવા જાય તો પગ ભાગે કોણ સેવા કરશે આપણી. છોકરાની પત્નીને વિચારવું જોઈએ કે ભાઈ આવ્યા છે, મા બાપ છે, આ મારા પતિના મા બાપ એ મારા મા બાપ છે, કહેવું જોઈએ ભાઈ મને કંઈ ન આવડે તો શીખવાડજો, મારી ભૂલ થાય તો માફ કરજો, તમે મારી માં છો હવે આજથી, હું પરિવાર છોડીને આવી છું તમારે ત્યાં. એકા પછી હમથી નમી દે ને તો વાંધો ન આવે. નમે કોણ? સંસ્કારી માણસ નમશે. ઝઘડા કોણ કરશે? જેને સંસ્કાર નથી. નમી જ દેવાનું, સહન જ કરવાનું. ભગવાન રામે સહન જ કર્યું છે. કાંઈ વાંક હોય તો બતાવો રામ ભગવાનનો. માણસ શું બોલે છે? ખોટું સહન નહીં થાય, બોલે છે કે નહીં? અમુક માણસ મોટા ભાગના ઘણા બોલતા, તો શું કરવું તમારે? ખોટું સહન નથી કરવું, હું ડખો કરવો છે, ઝઘડો કરવો છે. આ તમે બેઠા છો 5-4 જણા યુવાનો, બહારથી કોઈક આવે ને ચારને ગાળી દઈ જાય, નામ દઈ દે ને તમારા ચારની, હેવી ગાળી દે, ગાળી એક જ હતી પણ ચારે નામ દઈને દે, તો ચારને દુઃખ હરખું થાય કે વધારે ઓછું થાય? બોલ, હરખું થાય? ગાળી એક હરખી હોય એટલે, એવું ન હોય ધોલ મારે તો હરખી વાગે, ગાળીમાં તેવી સમજણ હોય ને એવું દુઃખ થાય. પેલો હું કે ભાઈ જવા દે ને ગાળે ક્યાં ગુમડા થવાનું, બીજો હું કે ગાળે હે નહીં દે આપણને, ત્રીજો ગાળે જ ચોથો મારવાય લે સામે, એમાં સુખી કોણ થાય? પેલો કે છેલ્લો? પેલો. આપણે છે માં આવી છીએ, બધાને એવું છે પેલો સુખી થાય, સહન કરે, પણ થાય છે. હું કે સામે એને સંભળાઈ ન દઉં ને ક્યાં મને શાંતિ નહીં થાય, થાય છે કે નહીં? યોગી બાપા કહેતા સહન કરે ને શાંતિના ફુવારા છૂટે. સહન જ કરવાનું, પરમાત્માએ સહન કર્યું છે. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, આ ગુણેશભાઈને માર્યા તો એને કીધું ભગવાન એને દીકરો આપે. સહન જ કરવાનું, બીજું કાંઈ થાય નહીં આમાં. કા ડખો કરો તો વધારે દુઃખી થશો. તમારે બાઇક ભટકાણું હોય, માફી માગી લો તો હશે ભાઈ, એની ભૂલ ભલે ન હોય ભાઈ, મારી ભૂલ છે, તમે સારા માણસો જતું કરો ને, કદાચ આપણને એક ગાળી દે, ઘરે એને ખાઈને હોઈ ગયા કંઈ, માથા કોઈ કંઈ પેપરમાં આવો ને, બાયલા છો બંગડી પહેલો પતી ગયો, એક 2 મિનિટમાં ડખા કર્યા તો આખું ઘર ધંધે લાગી જાય, પોલીસ સ્ટેશન થાય કે જેલ થાય કે દવાખાના થાય. નમી દેવાનું, શું કરવાનું? નમી દેશો કોને? બધાને, બધાને નમવાનું, સંતો નહીં, બધાને ઘરમાં. આપણે બધા આ રીતે આનંદથી રહીએ, ખુશમાં રહીએ. આપણે કાંઈ આપણે લાવવાનું શું લઈ જવાનું છે, આનંદથી રહો નહીં.
બળતરા શું કરવાની છે? સુખી જ રહેવાનું, શું રહેવાનું? સુખી, બધાને મોજમાં રહેવું બસ. આપણા વડવાઓ કરતા આપણે ઘણું ભગવાને આપ્યું છે, માટે આ મંદિર થાય છે. એ મંદિરમાં બધા સહકાર આપજો, તન મન ધનથી આપજો પાછા. આ મંદિર કઈ ઉગવાનું નથી જમીનમાંથી. અત્યારે મોંઘવારીમાં મંદિર બાંધવું એ સંતોને કેટલું, અમારું ક્યાં છે? તમારા માટે બાંધી છે. બધા સહકાર આપજો. એક ભાઈ છે ને કલકત્તામાં, હું કે પ્રમુખ સ્વામીને કે થોડાક પૈસા હતા ને બહુ સુખી હતો હું, મારે ઘરે અત્યારે અબજો રૂપિયા થયા પણ ટેન્શન બહુ થઈ ગયું છે. તે સંતો કે અત્યારે દુષ્કાળ રાહ ચાલે છે 1987માં, થોડાક આપો ને અમારી સંસ્થામાં કેટલ કેમ કર્યા. આપ લેવાની ક્યાં વાત કરી, આ તો ખાલી વાત કરું છું તમને. તમે માગવા મળ્યા કે માણસ બધા જાણે બીડી પીવે, જાણે ખોટી વળગી છોડે છે, જાણે જ બધાય. આપણે થોડું કઈ પૈસા ફૂલની ફૂલની પાંખડી એવું કે અમુક માણસો, પણ એક ફૂલ હોય ત્યારે પાંખડી દેવાય, બગીચો પાંખડી દેવાય કે છોડવા દેવાય? છોડવા દેવા જોઈએ બધાને. અહીં દેવું આપણે. આબુધાબીમાં મંદિર થાય છે, મુસલમાન દેશ છે, ત્યાં રાજા થાય છે, ત્યાં 28 એકર જગ્યા આપણે દાનમાં, કરોડો રૂપિયાની જગ્યા તાંબાને પત્ર લખીને આપી છે કે પૃથ્વી રે ક્યાં છે, સૂર્ય ચંદ્ર તપે ક્યાં છે, આની માલિકી બીએપીએસની રહેશે. એ રાજ્ય સિક્યોરિટી પણ રાજ્ય તરફથી રહેશે, આજીવન પાણી વીજળી બધું રાજ્ય તરફથી રહેશે. એક જૈન આવ્યા કે આરસ મારા તરફથી નાખી દો. શિખરબર મંદિર મોટું 24 એકરમાં થાય છે, કામ કેટલું બધું થઈ ગયું. આજે કેટલા બધા અક્ષરધામ, મોટા મોટું હિન્દુનું મંદિર બાપાએ ત્યાં દિલ્હીમાં કર્યું 160 એકરમાં. આજે કેટલા બધા મંદિરો હિન્દુઓના બાંધ્યા, એક પ્રમુખ સ્વામી મહારાજે 1200 મંદિરો બાંધ્યા. અને બધી આપણે મંદિરમાં લક્ષ્મીનારાયણ, નર નારાયણ, રાધાકૃષ્ણ, સીતારામ બધું રેખીતિક નીચે રાખતા, હનુમાનજી, ગણપતિ, જન્માષ્ટમીના ઉત્સવો. આપણે આપણા સંતો ગીતાની પારણ કરે, ભાગવતની કરે છે, રામાયણની કરે છે. કોઈ દેવો અવતારોનું ખંડન આપણે કર્યું ક્યારેય? દરેક ધર્મનો આપણે આદર આપીએ છીએ, પણ માનવાનું એક ને, બધી આંટા નહીં મારવાના. પત્ની હોય તમારી, રસોઈ બધા માટે કરે, વાસણ બધાને ઉટકે, પણ ફરવા બધા જોડે ન જાય. હનુમાનજીને એક રામની ભક્તિ હતી, ગોપીઓને એક કૃષ્ણની ભક્તિ હતી, એની ભક્તિમાં ખામી નહોતી કઈ. તુલસીદાસ એક રામને જ માનતા હતા. આ તો બધી આંટા માર્યા કરે, અમારે બધું હરખું એટલે એકમાં ભાઈ નથી. એકને અનુસરવાનું, ભક્તિ વ્યવસ્થિત. અને ગુરુ તો કરવા પડે, કરવા પડે, કરવા જ પડે. હારા ગુરુ કર્યા વગર તમારા હાથમાં કાંઈ નહીં આવે, તમે ગમે તે હો. મહાન પુરુષનો સત્સંગ એ કરવો જ પડે. આવા મહાન સ્વામી મહારાજ જેવા પુરુષ છે ને, એને ખોળે આવી જ જવું જોઈએ. જે સોસાયટીમાં ડીએસપી રહેતા હોય ને, ચોર આવે એના ઘરમાં જ ન આવે, સોસાયટીમાં ન આવે. એમ જે આવા ગુરુ મળ્યા ને, આવા ભગવાનનો આશરો થયો ને, એના ઘરમાં તો યમરાજા છે નો આવે, પણ એની સોસાયટીમાં એનો કરી શકે. ભગવાનના ખોળે બેસી ગયા આપણે. દીવો નહીં કોઈથી, આપણે કોઈની નિંદાય ન કરવી. કાળ કર્મ માયા કોઈ વાળ ન અડાડે, વાંકો કરીએ કે પરમાત્માના ખોળે. પહલાજીને કોઈ કરી શક્યું કઈ? કેટલા દુઃખો આપ્યા. મીરાબાઈને ઝેર આપ્યું, કઈ થયું? કોણ સિક્યોરિટી વાળા થાય જોડે? ભગવાન બેઠા છે. આપણે શાસ્ત્રીજી મહારાજ જોડી લઈને નીકળેલા બીએપીએસ સંસ્થાની વડતાલમાંથી, આજે 100 વર્ષની અંદર આજે 65 દેશોમાં આજે સૂર્ય તપે બીએપીએસનો. કેટલો બધો સત્સંગ વધી ગયો આપણો. એનું કારણ શું છે? ગુરુ સાચા છે. સ્કૂલ ગમે તેવી મોટી બાંધી, પણ ટીચર વ્યવસ્થિત જોવા જોઈએ, શિક્ષક. અમારે એક ભાઈ હતા ને ગઢવી સાહેબ હતા બોટાદમાં, પ્રિન્સિપાલ કોલેજના, તે શું કે ખબર? એ કે તમે કથા કરો છો ને રામાયણમાંથી, ભાગવતમાંથી, ગીતામાંથી, શિક્ષાપત્રી વસનાથમાંથી સમજાવો છો, એ બધા ગ્રંથો મારે ઘરે રાખો છો ને એમાંથી વાંચીને એ પ્રમાણે જીવન બનાવી દઈશ, મારે હું કામ સંતો વગર ટાઈમ બગાડવા આવું કે. તે સંતોએ વાત કરી કે તમારે કોલેજમાં છોકરાઓ હું કામ બોલાવો છો, ચોપડા આપી દો, માસ્ટરના ફોટા આપી દો, ઘરે રહીને ભણીને ડિગ્રી લઈ લે, હું કામ ક્લાસ ભરવા બોલાવો છો? તો કે તો ક્લાસ ભરવા પડે તો સાહેબ, અહીંયા ક્લાસ જ ભરવા પડે તમારે. અહીં બધાને આવવાનું, અહીંયા બધાને અઠવાડિયા સત્સંગ કરવો. સમય ભગવાને આપ્યો નથી, આપ્યો કોને આપ્યો સમય? આપણને ભગવાને, ભગવાન માટે સમય ફાળવવાનો બધાને, થોડોક ફાળવો અઠવાડિયે કલાક. અહીં ભરૂચ સભા થાય છે ને આપણે મંદિરે, જાડેશ્વર આપણું હાઈવે ઉપર, કેટલો સરસ જીવનલક્ષી પ્રવચનો, કેવા કીર્તનો ગવાય છે. આપણે અઠવાડિયે કલાક આવીએ તો શું વાંધો છે? એ વખતે શું કરતા હોય ત્યાં સત્સંગ આવે, કેટલું માણસ આવે? 2000 આવતા છે સભામાં, કેટલા આવે છે? 3000 માણસ આવે છે. અહીં જીઆઈડીસીમાં દર આપણે જાય થાય છે, દર શનિવારે ત્યાં કેટલું બધું 500-700 માણસ આવતું છે. બધાને આવવાનું, પૈસા કમાવાનું હોધી કાઢ્યું કે નહીં? બધા એમ આ હોધી કાઢવાનું, આ કલ્યાણનું છે. આપણા મોક્ષ કરવાનો કોઈ પણ ભોગે ભગવાન તેડવા આવવા જોઈએ. કોઈના ઘરમાં યમરાજાના ફરકવા જોઈએ. પરમાત્મા જ હાથ પકડે આપણો,
ભગવાનને કહેવું ન પડે કે મને તેડવા આવજો. ભક્તિ એવી કરવાની ભગવાન આવે જ, કેમ ન આવે? આપણે ખોટું જીવન જીવી તો ન આવે, જીવન સાચું જીવવું પડે. આપણે આ બધા વડીલો તો પૈસા વાળા છે, બધા પૂજા કરે. આજે કરોડોપતિઓ છે, રોજ સવારમાં પૂજા, અગિયારસ, આરતી, સત્સંગ કરે છે કે નહીં? લંડન અમેરિકામાં, અમેરિકામાં 110 મંદિરો છે આપણા. લંડનમાં કેટલો સત્સંગ છે? બે ભાગમાં સભા કરવી પડે, 3-3 હજાર માણસ. 110 તો બાળમંડળ આલે છે લંડનમાં આપણા હિન્દુના છોકરાઓનું. એટલે બધાને થોડા બાળકોને સારા સંસ્કારો. આપણે ત્યાં શિશુ મંડળે આલે છે, કેમ? શિશુ મંડળના કેટલા મંડળ આલે? હાવ ઝીણા છોકરા હજી બિચારા સ્કૂલમાં બેઠા ન હોય એના કેટલા બધા મંડળો આલે છે. ગળસુથી માછી જ ન ખાય, પછી મોટું ઝાડ બેન ન વળે, નાનપણ માછી જ કરવું પડે. એક ભાઈ શું કે કે મારો છોકરો દારૂ રવાડે ચડી ગયો છે ને, એટલો બધો દારૂ ઢીસે છે ને સમજતો જ નથી, કે મારા માટે હંતાણી રાખ્યો ને એ પી જાય હોતીને, કે એટલે તો તું શું ખાવા પીવે ભાઈ? તો એ શું કે ખબર એ કે મારે કેટલું જીવવાનું, છોકરાને સમજાઈ જાય ને, એટલે થોડુંક જીવવાનું પીન પૂરું કરવું તમારે હવે. કે મારે કેટલું જીવવાનું એટલે મને ન કહેવું, મને પીવા દો એમ. માણસની બુદ્ધિ ક્યાં વાપરે છે? એટલે આપણે બધાને આનંદમાં, ખુશમાં, આવું સરસ આજુબાજુ જો સારા મકાનો છે, સારો વિસ્તાર છે. આ ભાઈને ખબર, આમ એ ભાઈ લગડી આમ હૃદયનો કાળજો કહેવાય, જમીન ભૂમિ જેવું દાન નહીં. એ નામ શું છે ભાઈનું, ક્યાં બેઠા? રમેશભાઈ. એ રમેશભાઈના આખા પરિવારને ભગવાન ઉપર જગ્યા આપશે, આપશે ને આપશે. આપણે કોની જગ્યામાં બેહવાનું છે? મરીન આપણા દાદાએ પ્લોટ બુક કરાવ્યો છે ઉપર. આ રમેશભાઈ તમે યાદ રાખજો, આ ભગવાન બેઠા છે ને, તમને આખા પરિવારને અક્ષરધામની જગ્યા ભગવાન આપશે. તમે આપીને અને આની કરતા અબજોના અબજો કરતી કિંમતી ઉપર, જગ્યા કેટલી કિંમતી હોય, ભગવાન બેહાર જશે. અને તમારી પેઢીમાં કોઈ ખૂટશે નહીં, કારણ કે ભગવાનને આપેલું કોઈ ભિખારી નથી થયા, થયા છે. દાન આપીને કોઈ દુબળા થઈ ગયા એટલા વ્યવહાર, દારૂમાં જતા રહ્યા, વ્યભિચારમાં, પાપમાં, જુગારમાં લોકો નવરા થઈ ગયા. દાન આપીને કોઈ માણસ આજે વ્યવહારે ખરાબ થઈ ગયા હોય એવો દાખલો દુનિયા એમ નથી. એક ગોટલું વાવન કેટલી કેરીઓ ભગવાન આમાં ધૂળીમાંથી બહાર લાવે છે. અને જગ્યા દાનમાં આપી એ કેટલું મોટું કાર્ય હશે. આપણે બોલીએ પણ બહુ અઘરું છે. અમારે એક ભાઈ આરતીમાં આવતા ને, આપણા સત્સંગી બહુ નહીં, આઠાના નાખીને 2 રૂપિયા લઈ લે આરતીમાંથી. હકીકત કહું તમને, ત્યાં છોકરા આરતી ફેરવે નાના, મને કે સ્વામી આ તો વધારે લઈ જાય છે થોડાક નાખીને. મેં કીધું આરતીમાં પહેલું તારે બેઠા હોય ત્યાં જ જતું રહેવાનું, કઈ નાખ્યું ન હોય ત્યારે જ નાખવા જ નાખે, આપણા જ ન લઈ જાય. એને કઈ ડખો કરે કે આવતા બંધ થઈ જાય, સમજી જશે પછી. કીધું માણસો ઠાકોરજીનું ચોરી જાય, ઘી ખાટું થઈ ગયું હોય મંદિરમાં દઈ દો, કઈક એવું હોય મંદિરમાં દઈ દો. ભાઈ એક ભાઈ યોગી બાપાને કે ગાંડા છોકરાને સાચું કીધું નાખો, હારો આપો ને, કે હારો તો કામનો છે, ગાંડો લઈ જાવ જોઈ. વાલી વસ્તુ તેને આપે અનંત ઘણી થઈને આવે, માટે ભગવાનને આપણે દાન કર્યું છે ભાઈ ખરેખર. અને એ જગ્યા નો આપ્યો તો આપણે અહીંયા બેઠા ન હોત. આવું સરસ કેટલું મોટી જગ્યા આપી છે, બહુ જ બાપા રાજી થઈ ગયા. હું હતો એ સારંગપુર આવ્યા હતા ને ત્યારે મહંત સ્વામી મહારાજ રાજી થઈ ગયા. તો આપણે બધા આજે એવું સારું આપણે કાર્ય કરી. અને બીજું એને શું છે ખબર, દાન આપીને રાજી થયા છે. નકર લોકો છે ને શું કરે, ખિસ્સો કપાઈ ગયું ને એવું લાગે જતું રહ્યું હોય એટલું બધું. અમુક પુરુષ આપે તો બૈરા ના પડે, અમુક બૈરા નીચે પુરુષ કે તને સમજ પડે, બેસ ન દેવાય એટલું બધું. પણ આ ભાઈ છે આખું ઘર એક છે ને આપ્યું છે, માટે ભગવાને પ્રાર્થના કરી. હવે ટાઈમ ઘણો થયો છે, તમે બધા આજે સારા જ છો, પણ વ્યસન મૂકવામાં અહીં તો નથી બોલાવતા, પણ ઊંચી આંગળી તો કરો છોડવામાં, કે આજે છોડશું. એક કરો કરો વાંધો નહીં, 2-3 વાહ ભાઈ વાહ. આ જો આ ભાઈ બેઠા ઊંચી આંગળી કરી નાખી, બસ સરસ. ઘણા બધા કરી છે, બધા છોડી દેજો. આમાં હશે ઘણા પણ ઊંચી આંગળી નહીં કરે, પણ છોડી જ દેશે. નહીં છોડે, તમને વિશ્વાસ છે આ લોકો છોડશે? તમે ઊંચી આંગળી કરી પાકા પાયે છે ને કે ઢીલું છે? બસ બસ મારા સોગન ખાઈ દઉં, બસ પાકું હવે ગયું બસ. અમારા પાછળ કોઈ છે નહીં રોવા રાંડવાનું, એટલે અમારે વાંધો પછી ગયું. લો લેખે લાગી ગયું પૂજાનું, બધાને વ્યસન કાઢી નાખવા. આપણે ગુસ્સો ન કરવો, ઘરમાં શાંતિ રાખવી અને ઘરમાં સંપ રાખવો. આપણે ખાસ તમારા બાળકોને ફરી ફરીને તમને કહું છું કે તમારી સંપત્તિ અને તમે પોતે એ પાછલી જિંદગીમાં છોકરાના શરણે આવવાના છો. એ છોકરાનું જીવન નહીં ઘડો ને તો બહુ મુશ્કેલી પડશે. માટે બધાને બાળમંડળ એ મારે વિનય સ્વામી ચલાવે, કેમ? અહીં ભરૂચમાં કેટલા બાળમંડળ આવે છે? 50 બાળમંડળ આવે છે ખાલી ભરૂચમાં. 50 બાળ મંડળ હો, છોકરા નહીં મંડળ. સામાન્ય 20 છોકરા આજુબાજુ હોય, એવરેજ 20-25 એવા 50 મંડળ સ્વામી ચલાવે, કેમ? અહીંયા ચાલે છે. અને આપણે યશોનિધિ સ્વામી
અહીં ખાસ ખપુચીને ચાર દાડેથી અહીંયા નહીં આવીને ઘનશ્યામ જીવન સ્વામીને ખરેખર પગે લાગવું જોઈએ કે આવા સંતો મળે નહીં. આપણે કેવા નિયમ ધર્મ વાળા છે. કોઈ જે ધન શ્રીમાં કોઈ આમ ડાઘ નો કાઢી શકે ને જીવનમાં, કોઈ દંભ નહીં, કોઈ દેખાવ નહીં, કોઈ રજોગુણ નહીં, અને કેટલા નમ્ર અને બિચારા વ્યવસ્થિત. તમને કહેતા સાધુ બ્રાહ્મણ જમાડવા, એ સાધુ બ્રાહ્મણ બે ડિગ્રી એકમાં, એકને જમાડો સાધુ બ્રાહ્મણ બે, સાધુ છે અને બ્રાહ્મણ કે નાતી નાથ એટલે થઈ ગયું ને. આજે એના પેલા જમીન આપીને એના ઘરે જમવાના છે આજે રમેશભાઈ ને, રમેશભાઈ ને ઘરે. તો આવા સંતોને રાજી કરવા, આપણે વેવાઈને રાજી કરો છો, જમાઈને, અધિકારીને રાજી કરો છો. આ ભગવાનને સંત રાજી થાય તો ભગવાન રાજી થઈ જાય. એને કાંઈ જોતું નથી આપણી આગળ. અમારે શું જોઈએ? અમારા શરીર માટે કંઈ માગી હતી? અમારે શું જોઈશ? મારી જોડે સનાતન સ્વામી આવ્યા છે. અમે લંડન ગયા બે વર્ષ પહેલા પારાયણ કરવા. ચંપલે નો લીધા, તૂટી ગયા તરીકે આપણે હાલશે હજી ચાર મહિના. એક પેન આપે તો પેન નો લે. અમારે કાંઈ જોઈ જ નહીં, બસ સત્સંગ, કથા વાર્તા, ભજન, કઈ ફરવાય નહીં, કઈ ખાવાનું નહીં, બીજું સત્સંગ કર્યા કરે બિચારા. મોબાઈલ નો અડે કોઈનો, એ નો રાખે. આપ્યો તો એ કે મારે કઈ જોઈ જ નહીં ને, કોઈનો આખી દુનિયા કોઈનો નંબર નહીં એને ગઈ. એ કે મારે શું વહીવટ છે, ભજન જ કરે બસ. આરતી નો જાય અપ્પા કહીને કે પાંચે પાંચ આરતી દાડે ની ભરે, સત્સંગ કર્યા કરે. આજે ભણ્યા છે બિચારા ઓછું, પણ સત્સંગ કર્યા કરે. બાપા રાજી થઈ ગયા. મહંત સ્વામી એની લાડુ બનાવ્યા હતા. મહંત સ્વામી કે મારે મોઢામાં આપો કે, એટલે રાજી થઈ ગયા. તો આપણા બધા સંતો છે, એક એક સાધુ જોવો તમે. ઘનશ્યામ જીવન સ્વામી છે જ ને, અહીંયા કેટલા નાના છે કઈ આશા અપેક્ષા દુનિયા ગીર યશોનીજી સ્વામી બધા. એટલે આપણે આવા સંતો અહીંયા આપણા વિસ્તારમાં આવે છે. ભગવાનની દયા છે. પ્રમુખ સ્વામી મહારાજે બધા સાધુ બનાવ્યા તો સંસ્કાર જાગ્રત રહે આપણા, નકર ના રે, કશું ન રે. ખેડૂત ગમે તેટલો 200 વીઘા જમીન હોય પણ ખાઈને હોઈ જાય, શું કરે? બાવળિયા ઉગી જાય. જાગ્રત કઈ કઈ કંપની હોય એનો જાગ્રત હોય, મેનેજર એનો માલિક, તો કંપની હારી હાલે. એમાં સંસ્થા તો સ્થાપી દીધી, પણ આ બધા સંતો શું કરે છે? જાગ્રત રાખે બધાને. આદિવાસી અમારે ત્યાં 95 ગામ છે સેલવાસ જિલ્લામાં, બધા આદિવાસીને જાગ્રત કરી દીધા, વ્યસન મૂકી દીધા. અને પૂનમ ભરવા કેટલું માણસ આવે, 52,000 અન્નકોટમાં આવ્યું આપણે તિથલ આદિવાસી ભાઈઓ, 52,000 અને 15,000 પૂનમ ભરવા આવે સત્સંગ ગામડે ગામડે. 110 મંદિર બાપાએ બાંધ્યા વલસાડ જિલ્લામાં, અને 3,000 છોકરા ભણેવી સ્કૂલ કરી દીધી. 22 બસો લઈ દીધી લક્ઝરી આદિવાસી છોકરા માટે. ઉકાઈમાં મફત બધાને ભણાવી, પહેર્યા કપડે આવે છોકરાઓ. કરોડો રૂપિયાનું બાંધ્યું છે ત્યાં. હમણે 1,000 છોકરાની સ્કૂલ બાંધે. ગોંડલમાં 2,500 છોકરાની રેસિડેન્સ સ્કૂલ તૈયાર થઈ ગઈ, એકદમ લક્ઝરી, અને ઓછા અડધા પૈસે ભણાવતા, હાવ ફી ઓછી હોય. 2,500 છોકરા સારંગપુરમાં, 2,500 છોકરાની સ્કૂલ છે, 22 હોસ્પિટલો આપણે હાલે, સમાજની બધી સેવા કરી છે. ગૌશાળામાં પહેલો નંબર છે ભારતમાં આપણો. બાળ મંડળના રાષ્ટ્રપતિ એવોર્ડો આપણે 2 વાર મળ્યા. બધા ફિલ્ડમાં દુનિયામાં અન્નકોટ વધારે વધારે હારો થતો હોય દુનિયા પર, તો આપણે ગિનીઝ બુક રેકોર્ડમાં લંડનનો અન્નકોટ આવ્યો. 1,600 વાનગી ધરાવે છે બધે. એક એક ફિલ્ડ તમે લો, સમાજ સેવા હોય, કોઈ સત્સંગના કેન્દ્રો હોય. દુનિયામાં સૌથી પહેલા અઠવાડિયાની સભા શરૂ કરી હોય તો યોગી બાપાએ કરી. કોઈ હિન્દુમાં સભા નહોતી, યોગી બાપા એ વખતે શરૂ કરેલી. એ વખતે સંસ્થામાં મોટરી નહોતી, પત્રિકા નહોતી, પોસ્ટકાર્ડ લખી લખીને કરતા, 4 બાળકોની સભા કરતા. આજે કેટલું બધું થઈ ગયું. તો આજે આવા મહાન પુરુષો સત્સંગને જાગ્રત રાખે છે. અને તમે અહીં બેઠા છો ને, આજે સાંભળીને ખંખેરીને જતા નો રહેતા, કાલે ભૂલી જશો. શું કરવાનું? મેં એક ભાઈને પૂજા આપી ને તે 2 મહિના પછી ગયો. મેં પૂજા કરે છો? વળગાડીને ગયા, કરવું જ પડે ને, મને કહેતા. આવું કરે? વળગાડીને ગયા. એટલે બધાને છે ને પૂજા કરવાની, આ બુકશોલમાં મળે છે, બધાને લઈ લેવાની પૂજા. એમાં કઈ સંસ્કૃત ભણવાની છે તો માળા ફેરવવાની, ભગવાનની પ્રદક્ષિણા કરી, દંડવટ કરી, શિક્ષાપત્રી વાંચીને સાંડલો કરો, તિલક સાંડલો કરો ને શરમ છે નહીં આવે છે. તેમ કરો છો? તું કરે છે ભાઈ? બધાને કરવાનો. તું કરે છો? બધાને તિલક સાંડલો કરવાનો. વિધવા થઈ આપણે, વિધવા બેનું સાંડલા નો ધણી છે કે નહીં પરમાત્મા? કોઈ મુસ્લિમ એના ધર્મને છુપાવે તો? આપણે હિન્દુ છીએ, શરમ છે નહીં આવે? શરમ તો માણસને પાપ કરતા આવી જોઈએ, ધર્મમાં છે નહીં શરમ? બધાને કરવું આપણે, ધર્મનું ચિહ્ન કપાળમાં. અને બધાને પૂજા 11 છે આપણી પ્રણાલિકા છે સંસ્કૃતિની, ફરી ફરીને પ્રાર્થના કરીએ છીએ. અહીં જરસ મંદિર વહેલમ વહેલું થઈ જાય, ભગવાન સાક્ષાત બેસી જાય, અને બધા પ્રતિષ્ઠામાં આવો ને આવો, માહોલ પાછો સરસ થઈ જાય. પણ ધૂન બોલાવે નહીં થાય, સહકાર આપજો બધાએ, તન મન ધનથી બધાને દેવાનું. આપણે સંતોને ટેન્શન નહીં, કેમ યશોનીજી સ્વામી ટેન્શન ના રહેવું જોઈએ. પૈસા બધાને ભગવાન ઉપર છોડી દેજો, ભગવાનને. હા, એક 2 મિનિટમાં પતાવી દેવો, તે મને 1 કલાક કીધું, કલાક 2 મિનિટ. હવે છે ને, એકવાર લક્ષ્મીજી શું કીધું ખબર? છેલ્લી વાત કહી દઉં નારાયણ ભગવાનને. એ કે તમારું ભજન કરે છે પણ એ તો ખાલી પેકિંગ છો તમે, મારા માટે ભજન કરે છે તમારો.
નારાયણ ભગવાન કે એવું ન હોય કે મારું ભજન કરે તારું કોઈ ભજન નથી કરતું, એ કે આપણે વિવાદ કરવો અને પ્રશ્ન થાય એને કહેતા હાલો ને આપણે ટેસ્ટિંગ કરી લઈ. એટલે મૃત્યુલોકમાં આવ્યા અને એક મરદાને બાળવા જતા, રામ બોલો ભાઈ રામ કરતા કરતા, જો મરીને બાળવા જાય તો ભગવાન વિષ્ણુ કે મારું ભજન કરતા કરતા જાય છે, રામ બોલો ભાઈ રામ, તને કોણ સંભાળે છે. લક્ષ્મીજી કે ઉભા રહ્યો, હમણાં ઉપરથી નોટોનો વરસાદ આવવા દીધો, બધી 2000 ની ગુલાબી નોટો, રાણી સિક્કા, હોનું બધું આમ પડવા જ મળ્યું. તે પેલા બધા છે ને નનામી મૂકી દીધી અને વીણમાં મળ્યા, રામ બોલો ભાઈ રામ બંધ થઈ ગયો. અને પેલો મરદા સાર ઉપાડીને જાય ને નનામી, એને મૂકીને પાસે બોલવા વાળા બધા જ પેલો એક દોવાણી લઈને જાય, ખબર, માટલી લઈને આગળ, એને પાછું વાળીને જોવાનું ન હોય એવું હોય છે. એ ક્યાં રામ બોલો કેમ બંધ થઈ ગયું, પાછળ કોઈ આવે છે કે આમ જોવાય તો નહીં, તોય જોયું ને તેની નાખી એક બાજુ માટલી નહીં વીણવા મળ્યો પાછો. લક્ષ્મીજી કે ક્યાં ગયું તમારું ભજન કરવા, કરાવેલો હોય છે, પૈસો મારો પરમેશ્વર ને બાયડી મારો ગુરુ, છોકરા છે આ સંત સમાગમ સેવકોની કરું માટે આપણે બધા છે ને, લક્ષ્મીજી છે ને એ આપણા તમારા નથી, ભગવાનની પત્ની છે, એટલે એને ભગવાનને અર્પણ કરી દેવાનું આપણે થોડું, એટલે બધું નથી કહેતા પણ 10મો 20મો ભાગ આપણે કાઢવો હોય, 5 રૂપિયા શું કહેવાય, 20મો ભાગ ને હોય 10 રૂપિયા કેટલો કહેવાય, શાસ્ત્રમાં લખ્યું 10મો ભાગ એ ભગવાનને આપો, કારણ કે વરસાદ ભગવાન, આપણે કઈ દાદા ને વાલ ખોલવા બેઠા, ભગવાન વરસાદ આપે, સૂર્ય આપે છે, હવા આપે છે, પરમાત્માના ઋણ છે, સરકારના ટેક્સ ભરો છો ને એમ ઠાકોરજી બધું ઉગાડે છે, હવા પાણી અનાજ એ ભગવાનને હારા કાર્યમાં વાપરવું આપણે,